ગુજરાતમાં એવા કયા કયા ટેક્સીસ છે જે પ્રોપર્ટી બાયરને અફેક્ટ કરે છે? જીએસટીનો કાયદો આવ્યો ત્યારથી પણ અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટી હોય તો એમાં અફોર્ડેબલ હાઉસિંગ હોય તો 1% જીએસટી લાગુ પડતો હોય છે. એમાં રેસિડેન્શિયલ પ્રીમિયમ પ્રોપર્ટી હોય તો 5% જીએસટી પેએબલ હોય છે અને કોમર્શિયલ પ્રોપર્ટીઝ હોય તો 12% જીએસટી પેએબલ હોય છે. કેમ છો ફ્રેન્ડ્સ? હું કલ્પન ઇન્ફ્રા કોર્નરના આ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. રિયલ એસ્ટેટ લોની આ સિરીઝને તમારા તરફથી જબરજસ્ત પ્રતિભાવ મળ્યો છે. તમે જે સવાલ અમને કમેન્ટ, વોટ્સએપ કે પછી ઈમેલ દ્વારા મોકલો છો એને મેં આ વિડીયોની અંદર કવર કરવાનો પ્રયત્ન કર્યો છે. આ સિરીઝના જૂના વિડીયો જો જોવાના બાકી હોય તો તમે ઉપર આવેલી લિંક પર ક્લિક કરજો. આ વિડીયો બનાવવા પાછળનો મારો આશય છે રિયલ એસ્ટેટની અલગ અલગ વાતો તમારી સાથે શેર કરવાનો. એટલે જો તમે હજી સુધી ઇન્ફ્રા કોર્નરની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ અવર ચેનલ એન્ડ ક્લિક ધ બેલ આઇકન. અવનીશભાઈ, વેલકમ ટુ ઇન્ફ્રા કોર્નર. થેન્ક યુ કલ્પનભાઈ. ગુજરાતમાં કોઈ પણ રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ માટે કયા કયા લીગલ રિક્વાયરમેન્ટ્સ છે અને પરમિટ્સની રિક્વાયરમેન્ટ હોય છે? ઘણી બધી વસ્તુઓ હોય છે. જેમ કે જે જમીન ઉપર તમારો પ્રોજેક્ટ આવી રહ્યો છે એ જમીન ખાસ કરીને બિનખેતી થયેલી છે, એનો બિનખેતીનો હુકમ મળ્યો છે નથી મળ્યો એ ખાસ પહેલાં એક ચેક કરવું પડતું હોય છે. એ બિનખેતી થયા પહેલાં એ જૂની શરતની જમીન હતી, નવી શરતની જમીન હતી એ ચેક કરવું પડતું હોય છે. નવી શરતની જમીન હોય તો એને પ્રીમિયમ ભર્યા બાદ જૂની શરતમાં કન્વર્ટ કરવામાં આવેલી છે કે નહીં એ ચેક કરવું પડતું હોય છે. આ બધું થયા પછી જમીન મહેસૂલ કાયદા અંદર બિનખેતીની પરવાનગી મળ્યા પછી એ પ્રોજેક્ટ મૂકવા માટે થઈ અને જે બિલ્ડર પ્રોજેક્ટ મૂકી રહ્યો છે એને એએમસીમાંથી કે ઓડામાંથી અથવા તો આવી કોઈ પણ કોમ્પિટન્ટ ઓથોરિટીમાંથી જે ડિસ્ટ્રિક્ટમાં પ્રોજેક્ટ મૂકતા હોય ત્યાંથી એમણે એની બાંધકામના નકશાઓનું અપ્રુવલ એટલે કે બાંધકામની રજા ચિઠ્ઠી, કમેન્સમેન્ટ લેટર એ મેળવી લીધેલું છે કે નહીં, પ્રપોઝ પ્લાન ઇન્વર્ટ કરાયા પછી એનું કમેન્સમેન્ટ સર્ટિફિકેટ મળ્યા પછી બાંધકામ થાય પછી બાંધકામ પૂરું થયા બાદ એને બીયુ પરમિશન મળી ગયું છે કે નહીં એ એક ચેક કરવું પડતું હોય છે. આ આખી પ્રોસેસ દરમિયાન પ્રોજેક્ટ તમે મૂકો અથવા તો પ્રોજેક્ટ ફ્લોટ કરો અથવા તો પ્રોજેક્ટ લોન્ચ કરો ત્યારે તમારે પ્રોજેક્ટને રેરાની અંદર રજીસ્ટર કરાવવો પડતો હોય છે. દરેક પ્રોજેક્ટને રેરામાં રજીસ્ટર કરાવવા કમ્પલસરી હોય છે? નોટ નેસેસરીલી. પ્લાનિંગ એરિયા એટલે રેરાના કાયદા હેઠળ પ્લાનિંગ એરિયા ડિફાઇન કરવામાં આવેલો છે. અગર તમારી જમીન છે એ પ્લાનિંગ એરિયાની અંદર આવે છે અને તમારી જમીન છે 500 મીટર કે તેથી વધારે ક્ષેત્રફળની છે અને તમારા પ્રોજેક્ટની અંદર 8 અથવા તો 8થી વધારે યુનિટ્સ મૂકવામાં આવે છે તો તમારે રેરાનું રજિસ્ટ્રેશન લેવું કમ્પલસરી છે. એટલે 8થી ઓછા ફોર એક્ઝામ્પલ તો રેરા કરાવવું તો કમ્પલસરી? રેરા ઓપ્શનલ છે પણ ઇટ ઇઝ એડવાઇઝેબલ કે તમે કોઈ પણ જાતનો પ્રોજેક્ટ મૂકતા હો, ગમે તે સ્કેલનો મૂકતા હો પ્રોજેક્ટ, ગમે તેટલી નાની સાઇઝ કે મોટી સાઇઝનો મૂકતા હો, રેરાનો પ્રોજેક્ટ રજિસ્ટર કરાવશો તો એ ઓલવેઝ તમારા માટે બેનિફિશિયલ છે કારણ કે એ રેરા રજિસ્ટ્રેશન હશે તો તમારા કસ્ટમરને તમારા ઉપર એક અલગ જ લેવલનો ટ્રસ્ટ આવશે. Confidence can buy with a confidence. Buyers can buy with a confidence and they can also have more trust and the reliability of that project will be far more than an unregistered project. અને આ સિવાય બીજી પરમિટ્સ આપણે વાત કરીએ તો ઘણી ટેકનિકલ પરમિટ્સ હોય છે કે એન્વાયરમેન્ટલ ક્લિયરન્સ સર્ટિફિકેટ લેવું પડતું હોય છે. તમારો પ્રોજેક્ટ છે કોઈ ધાર્મિક દેવસ્થાનની આજુબાજુના નજીકના એરિયામાં આવેલો હોય અથવા તો રેલવે લાઇનની આજુબાજુમાં આવેલો હોય તો એ એનઓસી લેવા પડતા હોય છે અથવા તમારો પ્રોજેક્ટ છે એ કદાચ ઇન્ડસ્ટ્રીયલ ઝોનની આજુબાજુમાં આવેલો હોય છે તો કઈ રીતનું તમારું છે એ જોઈને પછી અમુક પરમિટ્સ મળતી હોય છે. બીયુ પરવાનગી મળ્યા પછી તો બહુ બધી અલગ અલગ પરમિટ્સ છે જે તમારે કેટર કરવી પડતી હોય છે. જ્યારે આપણે ડેવલપરની વાત કરી જ રહ્યા છે કે એના રિલેટેડ વાત કરી રહ્યા છે તો એક ક્વેશ્ચન એડ કરી દઉં આમાં કે કોઈ પણ પ્રોજેક્ટની ક્વોલિટી, ડિલિવરી અને પ્રોજેક્ટ ટાઈમ પર પૂરો થાય એના માટે ડેવલપર ઉપર કયા કયા લીગલ ઓબ્લિગેશન્સ હોય છે? હવે કોઈ બી પ્રોજેક્ટ છે ફોર એક્ઝામ્પલ એ ટાઈમલી પૂરો કરવા માટે થઈ અને રેરામાં એનું જ્યારે રજિસ્ટ્રેશન થતું હોય છે ત્યારે રેરા છે એ તમને રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ અમુક પીરિયડ માટે ગ્રાન્ટ કરે છે. જેમ કે 36 મહિનાથી લઈને 40 મહિના સુધીનું તમારું રજિસ્ટ્રેશનનો પીરિયડ વેલિડ કહેવાય. એ સમયથી વધારે જો પ્રોજેક્ટ કમ્પ્લીટ કરવામાં સમય લાગવાનો હોય તો તમારે રેરાની અંદર એક્સટેન્શન મેળવવું પડતું હોય છે. પણ કોઈ પણ આઈડિયલ કેસ સિનારીઓની અંદર પ્રોજેક્ટની સાઇઝ જોતાં જનરલી રેરા રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ
36 મહિના સુધીનું ગ્રાન્ટ કરવામાં આવે છે અને એ 36 મહિના સુધીનું સર્ટિફિકેટ ગ્રાન્ટ કરે દેરફોર એનો મતલબ એવો થયો કે બિલ્ડરે પ્રોજેક્ટ છે એ 36 મહિનાની અંદર પૂરો કરી બીયુ પરમિશન મેળવી અને કસ્ટમરને પોઝેશન હેન્ડઓવર કરવાનું, દસ્તાવેજ કરી આપવાનું. ઓકે. હવે ક્વોલિટીની આપણે વાત કરીએ છીએ તો બીયુ પરમિશન જ્યારે કોઈ પણ પ્રોજેક્ટની આવી જાય છે ત્યારથી તો લઈ અને 5 વર્ષ સુધી ડિફેક્ટ ક્યોર લાયબિલિટી પીરિયડ કહેવાય છે ઓકે. બિલ્ડર માટે. એટલે મને ફોર એક્ઝામ્પલ મારા યુનિટની અંદર કોઈ સ્ટ્રક્ચરલ ડિફેક્ટ દેખાય અથવા તો બાંધકામની ગુણવત્તામાં મને કદાચ થોડું 19-20 લાગ્યું જેના કારણે થઈ અને બાંધકામમાં મને થોડી ક્વોલિટી ઇન્ફિરિયર લાગી રહી છે તો હું બિલ્ડરને 5 વર્ષ સુધી કમ્પ્લેન કરી શકું છું, બિલ્ડરની ઓફિસમાં જાણ આપી શકું છું. બિલ્ડર એમના ખર્ચે એ ડિફેક્ટ ક્યોર કરી શકે છે અને એ ડિફેક્ટ ક્યોર કરવા માટેનો લાયબિલિટી પીરિયડ જે કહેવાય એ માત્ર ને માત્ર બિલ્ડર માટે 5 વર્ષનો છે. 5 વર્ષ પછી આવી કોઈ પણ ડિફેક્ટ દેખાય તો એના માટે બિલ્ડર જવાબદાર નથી રહેતો. ઓકે. આઈ વોઝ નોટ નોઈંગ કે આપણે જે બિલ્ડિંગ પરચેસ કરીએ છીએ દેટ ઓલ્સો કમ વિથ અ વોરંટી પીરિયડ. હા, એટલે રેરાનો કાયદો આવવાથી આ એક બહુ ફાયદો થયો છે. કસ્ટમર પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ, બાયર્સ પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો કે ઘણા બધા કન્સ્ટ્રક્શનની ક્વોલિટીની કમ્પ્લેન્સ કરતા હતા પહેલાં જે જૂના જમાનામાં બાંધકામ હતા એમાં. એ બધી વસ્તુઓ હવે ધીમે ધીમે ફેડ આઉટ થઈ રહી છે. વેરી ટ્રુ, વેરી ટ્રુ. અને કોઈ પણ બીયુ પરમિશન આવી ગયા પછી કોઈ પણ બિલ્ડરે એમનો પ્રોજેક્ટ હેન્ડઓવર કરવા માટે જનરલી 30 થી 60 દિવસની વચ્ચે અગર આખો પ્રોજેક્ટ સોલ્ડ આઉટ થઈ ગયો હોય તો બધાને દસ્તાવેજ કરીને પોઝેશન હેન્ડઓવર કરી. આઈડિયલ ટાઈમ. દેટ ઇઝ એન આઈડિયલ ટાઈમ. બાકી એઝ અ કસ્ટમર હું વિચાર કરું તો બીયુ પરમિશન આવ્યું ને હું બીજા જ દિવસે દસ્તાવેજ કરાવી શકું છું. એટલે એ જો એ રીતનું હોય તો રાઇટ ફ્રોમ ધી નેક્સ્ટ ડે ઓફ બીયુ પરમિશન ટિલ 50-60 ડેઝ 30 ડેઝ જે તમારી અનુકૂળતા હોય એ પ્રમાણે તમારે દસ્તાવેજ કરાવી અને પોઝેશન લઈ લેવું જોઈએ. ઓકે. કોઈ પણ પ્રોપર્ટી ખરીદતી વખતે કસ્ટમરને જો લોન લેવાની હોય તો એને પ્રોપર્ટી રિલેટેડ કઈ લીગલ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? હવે કલ્પનભાઈ એમાં એવું છે કે તમે કોઈ પ્રોપર્ટી પરચેસ કરી રહ્યા છો તો એમાં તમે 2 પાર્ટમાં આ પ્રશ્નને સ્પ્લિટ કરી શકો છો. એક કે તમે અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટી ખરીદી કરી રહ્યા છો તો એના માટે અલગ પ્રોસેસ હોય છે અને રેડી કન્સ્ટ્રક્શનવાળી પ્રોપર્ટી લઈ રહ્યા છો, રેડી ટુ મૂવ, તો રેડી ટુ મૂવ ઇન પ્રોપર્ટી લઈ રહ્યા છો તો અલગ વસ્તુ છે. અંડર કન્સ્ટ્રક્શનવાળી પ્રોપર્ટી લઈ રહ્યા છો તો એમાં તમારે ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવું પડે કે તમે લોન આજે લઈ રહ્યા છો પણ તમને પોઝેશન 3 વર્ષ પછી મળવાનું છે અંદાજે. તો એ એક બહુ ઇમ્પોર્ટન્ટ ક્રાઇટેરિયા છે કે 3 વર્ષ સુધી તમારે લોનના હપ્તા બી ભરવાના થશે ટુ ધી એક્સટેન્ટ કે જેટલા ઇન્સ્ટોલમેન્ટ્સ બિલ્ડરના કન્સ્ટ્રક્શન લિંક્ડ પ્રોજેક્ટની અંદર પેમેન્ટના પ્લાન્સ જે પ્રમાણે તમારા બાનાખતમાં લખવામાં આવેલા હોય એ પ્રમાણે કરવામાં આવે છે. એમાં તમારો વ્યાજનો દર છે એ તમારે ખાસ એક ચેક કરવો જોઈએ કે આ વ્યાજે હું આજે આ પ્રોપર્ટી લઈ રહ્યો છું તો એ 3 વર્ષ પછી જ્યારે પ્રોપર્ટી મારા હાથમાં પોઝેશન આવશે ત્યારે એ વાયેબલ છે કે નહીં એઝ અ પરચેઝર ટુ મી. અલોંગ વિથ દેટ તમે એ વસ્તુનું પણ ધ્યાન રાખી શકો છો. જેમ કે રેડી કન્સ્ટ્રક્ટેડ પ્રોપર્ટી છે તો આજે જ તમે દસ્તાવેજ કર્યો, આજે જ તમને લોન ડિસ્બર્સમેન્ટ મળ્યું અને આવતીકાલથી તમારી હાથમાં એનું પોઝેશન આવી ગયું ઓર સેમ ડે પોઝેશન આવી ગયું તો એ જે પૈસા તમે ખર્ચી રહ્યા છો ઇન ટર્મ્સ ઓફ લોન, ઇન ટર્મ્સ ઓફ વ્યાજ, એ પૈસાની સામે તમને રેડી પોઝેશનવાળી પ્રોપર્ટી મળી રહી છે. અલોંગ વિથ દેટ તમે જે પ્રોપર્ટી પરચેસ કરશો એમાં લોન માટે એનઓસી ટાઇટલ ક્લિયર છે કે નહીં એ વસ્તુ તમારી બેંક અથવા તો બેંકના એનપેનલ્ડ એડવોકેટ છે એ ચેક કરશે. એટલે આ બધા જ પોઈન્ટ ઓફ વ્યૂથી તમારે લોનવાળી પ્રોપર્ટી જો લેવાની હોય અથવા તો પ્રોપર્ટી લેતા વખતે લોન લેવાની હોય તો એ ખાસ ધ્યાન રાખવું જોઈએ. ના, મને તમારો આ મુદ્દો બહુ ગમ્યો કે જો અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટી હશે ને તો તમે લોન આજે લો છો એને ચૂકવશો 3 વર્ષ 5 વર્ષ 15 વર્ષ જે પણ તમારો પીરિયડ છે ત્યાં સુધીમાં. તમારું બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન કમ્પ્લીટ કરે છે 3 વર્ષના પીરિયડની અંદર તો 3 વર્ષ સુધી જો તમારી પાસે ઘર નથી તો તમે રેન્ટ પણ ચૂકવો છો, વ્યાજ પણ ચૂકવો છો તો તમારે અહીંયા ડબલ એક્સપેન્સીસ થાય છે. જ્યારે રેડી ટુ મૂવ છે તો તમે એ જ ઘરમાં રહેવા જઈ શકો છો એટલે તમારે રેન્ટવાળો જે એડિશનલ એક્સપેન્સ લાગે છે ને એ નથી લાગતો. સો તમારો જે આખો કોન્સેપ્ટમાં જે ફર્સ્ટ પાર્ટ હતો ને આઈ રિયલી લાઇક ઇટ અને આઈ થિંક વ્યુઅર્સને પણ એ વાત બહુ હેલ્પફુલ રહેશે. અને ખાસ કરીને એમાં બીજું એ પણ જોવું પડે કે રેન્ટલ પ્રોપર્ટી હોય તો એમાં તમે જે જગ્યાએ રહો છો ત્યાં ખાલી રેન્ટ નથી ચૂકવતા, ત્યાંની સોસાયટીમાં મેન્ટેનન્સ ચાર્જીસ, ત્યાંના ઇલેક્ટ્રિસિટી બધા એડ ઓન એક્સપેન્સીસ છે એ તમે ચૂકવી રહ્યા છો. એટલે એ એક તમારે પેન પેપર લઈ અને બેસવું જોઈએ એઝ અ કસ્ટમર કે મારે કઈ જગ્યાએ મને વધારે ફાઇનાન્સિંગની અંદર ફાયદો થઈ રહ્યો છે. ગુજરાતમાં એવા કયા ટેક્સીસ છે જે પ્રોપર્ટી બાયરને અફેક્ટ કરે છે?
જોઈએ તો ઘણા બધા એવા ટેક્સીસ છે જ્યાં તમે બચત કરી શકો છો. આઈ બિલીવ તમે એટલા માટે જ આ પ્રશ્ન પૂછ્યો હશે કે Yes, of આપણા course. સબસ્ક્રાઇબર્સ વ્યુઅર્સ ટેક્સીસ અને ગવર્મેન્ટ ડ્યુટીઝ કઈ કઈ જગ્યાએ બચત કરી શકતા હોય છે. સો એક ખાસ કરીને એવું છે કે જીએસટીનો કાયદો આવ્યો ત્યારથી અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટી હોય તો એમાં અફોર્ડેબલ હાઉસિંગ હોય તો 1% જીએસટી લાગુ પડતો હોય છે. એમાં રેસિડેન્શિયલ પ્રીમિયમ પ્રોપર્ટી હોય તો 5% જીએસટી પેએબલ હોય છે અને કોમર્શિયલ પ્રોપર્ટીઝ હોય તો 12% જીએસટી પેએબલ હોય છે. કોમર્શિયલમાં ફ્લેટ છે 12%. હા, ફ્લેટ 12% છે. Okay. અને અગર તમારી પ્રોપર્ટી જે તમે પરચેસ કરી રહ્યા છો એ પ્રોજેક્ટમાં બીયુ પરમિશન આવી ગઈ છે તો બીયુ પરમિશન પછી તમે દસ્તાવેજ કરવા જાઓ છો તો એની અંદર કોઈ જીએસટી પેએબલ થતો નથી હોતો. એટલે આ એક જીએસટીના પર્સપેક્ટિવથી વાત કરીએ આપણે. અધર દેન દેટ તમારી પ્રોપર્ટી ઉપર બીયુ પરમિશન આવ્યા પછી તમે દસ્તાવેજ કર્યા પછી જ્યારે એકચ્યુઅલમાં યુઝેજ ચાલુ કરો છો તો એનું મ્યુનિસિપલ ટેક્સ એટલે કે મિલકત વેરો પ્રોપર્ટી ટેક્સ છે એ લેવિએબલ થતો હોય છે. તો એ એક એનું એસ્ટિમેશન અથવા તો એની અંદાજિત ગણતરી એડવાન્સમાં પ્રોપર્ટી પરચેસ કરતાં પહેલાં કરવી અથવા તો બિલ્ડર પાસેથી અંદાજિત આંકડો મેળવવો જરૂરી છે કે હું પ્રોપર્ટી પરચેસ કરું પછી મારે કેટલો કોર્પોરેશનનો ટેક્સ આવશે, પ્રોપર્ટી ટેક્સ આવશે. એટલા માટે કે રેસિડેન્શિયલ પ્રોપર્ટીની અંદર બહુ વાંધો નથી આવતો હતો, એમાં તો ઘણા રિઝનેબલ રેટ્સ હોય છે. પણ કોમર્શિયલ પ્રોપર્ટીની અંદર ગ્રાઉન્ડ ફ્લોર હોય, ફર્સ્ટ ફ્લોર હોય કે શોરૂમ્સ હોય અથવા તો ઓફિસીસ હોય તો એની અંદર ખાસો એવો પ્રોપર્ટી ટેક્સ આવતો હોય છે. જે બિલ્ડિંગ નવું હોય ત્યારે વધારે હોય, જેમ બિલ્ડિંગ જૂનું થતું જાય ત્યારે પ્રોપર્ટી ટેક્સની માત્રા છે થોડી ઘટતી જાય. ઓકે. કારણ કે કોર્પોરેશન છે એના ઉપર ઘસારો બાદ કર્યા પ્રમાણે ટેક્સ વસૂલ કરતા હોય છે. અને આ સિવાય એક ત્રીજું એસ્પેક્ટ છે એ છે કે તમારી પ્રોપર્ટીનો દસ્તાવેજ કરતા વખતે કેટલી સ્ટેમ્પ ડ્યુટી તમે પે કરો છો તો એ 4.9% સ્ટેમ્પ ડ્યુટી હોય છે તમારા દસ્તાવેજની કિંમતની ઓર તમારી જંત્રીની કિંમત જે તમે દસ્તાવેજ કરતા હો એના ઉપર. એ ઉપરાંત 1% રજિસ્ટ્રેશન ફી લાગુ પડતી હોય છે. આ રજિસ્ટ્રેશન ફી છે 1% એ તમે ફિમેલના નામથી દસ્તાવેજ કરો તો એ તમે બચત કરી શકતા હો છો. એટલે ખાલી ને ખાલી 4.9% સ્ટેમ્પ ડ્યુટી પે કરી અને દસ્તાવેજ કરી શકાય જો દસ્તાવેજની અંદર લેનાર પાર્ટીમાં ખાલી ને ખાલી ફિમેલ્સના નામ હોય એટલે કે મહિલાઓના નામથી દસ્તાવેજ કરો તો. ઘણા કસ્ટમરને અથવા તો ઘણા ક્લાયન્ટને અમે એવું પણ રેફર કરતા હોઈએ કે દસ્તાવેજ તમે તમારા વાઈફ કે મધરના નામે કરો કે ડોટરના નામે કરો પણ બેંકમાંથી કદાચ લોન લેવી હોય તો કોઈ એક જણની લોન માટે વાયબિલિટી અથવા તો એની કોમ્પિટેબિલિટી ના બેસતી હોય તો અમે કોબોરોવરમાં ફાધર કે હસબન્ડ કે સન કે જે ઘરમાં અર્નિંગ મેમ્બર હોય એનું નામ કોબોરોવર તરીકે નખાવીએ પણ દસ્તાવેજ છે ખાલી ને ખાલી ફિમેલના નામથી કરતા હોઈએ છીએ. આ રીતે આપણે ગવર્મેન્ટ ટેક્સીસમાં જે જગ્યાએ બચત થઈ શકતી હોય ત્યાં બચાવી શકાય. આનો મતલબ એવો નથી કે આપણે ગવર્મેન્ટ ટેક્સીસને ડોજ કરીએ છીએ કે કોઈ ટેક્સને ઇવેડ કરીએ છીએ પણ સરકારની અંદર જો આ બધા પ્રોવિઝન્સ છે તો એનો ફાયદો કેમ આપણે ઉપાડી ના શકાય. ટ્રુ. આપણે આ સિરીઝની અંદર ઘણી બધી વાતો કરી અને મેજોરિટી વાતો ડેવલપરના રોલ્સ એન્ડ રિસ્પોન્સિબિલિટી વિશે કરી. તો બાઇંગ પ્રોસેસની અંદર ક્યાં તો બાય થયા એટલે કોઈ પણ પ્રોપર્ટી પરચેસ કર્યા પછી બાયરની શું રિસ્પોન્સિબિલિટીઝ હોય છે? બાયર્સની રિસ્પોન્સિબિલિટીની અંદર ખાલી બાય કર્યા પછીનું નથી હોતું. એ લોકો જ્યારે બાય કરવાની પ્રોસેસમાં હોય છે ત્યારથી એમની રિસ્પોન્સિબિલિટી ચાલુ થઈ જાય છે. જેમ કે ફોર એક્ઝામ્પલ તમે કોઈ પ્રોપર્ટી બુકિંગમાં લીધેલી છે, એનું બુકિંગ ટોકન આપ્યા પછી તમારી જે પેમેન્ટ પ્લાન્સ તમારા હોય છે એ પ્રમાણે તમારે રેગ્યુલરલી પેમેન્ટ ચૂકવવું જોઈએ એઝ અ કસ્ટમર. કદાચ કોઈ કારણસર પ્લસ માઇનસ થાય છે પેમેન્ટ કરવામાં, સમયની અંદર પ્લસ માઇનસ થાય છે તો વહેલા તકે વહેલા ધોરણે સૌથી પહેલાં તમારે ડેવલપરને જાણ કરવી જોઈએ કે મારો આ ઇન્સ્ટોલમેન્ટ આ તારીખે ડ્યુ હતો, કદાચ કોઈ કારણસરથી ડીલે થઈ શકે એવા ચાન્સીસ છે તો તમે ડેવલપર સાથે બેસો ત્યારે એમની પાસે કોઈ બીજા એના રસ્તાઓ હોય અથવા તો કોઈ સોલ્યુશન હોય તો ડેવલપર તમને એનો બેનિફિટ આપી શકે છે. ઓકે. એટલે ઇન શોર્ટ એ પેમેન્ટ બાઉન્સ કર્યા વગર ક્યાં તો એ ડિલે કર્યા વગર પહેલાં બિફોર એ ડેટ કરેક્ટ તમે ડેવલપર સાથે અગાઉમાં જાણ કરી દો ડેવલપરને. હા, તો ડેવલપર તમને એનો કોઈ વ્યવસ્થિત રસ્તો કાઢી આપે તો એ તમારા ઓલવેઝ ફાયદામાં છે ઇન ધી લોંગ રન કે એના એડિશનલ પેનલ્ટી ચાર્જીસ કે ઇન્ટરેસ્ટ ચાર્જીસ છે એ તમે ભરવામાંથી તમે બચી શકો છો અગર ડેવલપર તમને એવી સુવિધા કોઈ બીજી એડિશનલ આપે છે તો.
હવે એ વસ્તુ થઈ તમારો દસ્તાવેજ થાય ત્યાં સુધીની. તમે કોઈ બીજી શરતોનું ભંગ નથી કરતા, બીજી કોઈ શરતો જે તમારા બાનાખતમાં લખેલી છે એનો ભંગ નથી કરતા, ડિફોલ્ટ નથી કરતા અને તમારો દસ્તાવેજ થઈ જાય છે. તો દસ્તાવેજ થયા પછી પણ તમારી રિસ્પોન્સિબિલિટી કન્ટિન્યુ રહે છે કે જે સ્કીમની અંદર, જે સોસાયટીની અંદર અથવા તો જે બિલ્ડિંગમાં કે જે પ્રોજેક્ટમાં તમે પ્રોપર્ટીનું પોઝેશન લીધું દસ્તાવેજ કર્યા પછી, ત્યાંની કોમન એરિયા એમ્યુનિટીઝ છે, ત્યાંની લિફ્ટ છે, ત્યાંનો સ્ટેરકેસ છે, કોરિડોર છે, પાર્કિંગ છે કે બધી જ કોમન વસ્તુઓ, ગાર્ડન છે કે કોમન કમ્યુનિટી હોલ છે, એ બધાનું તમે પ્રોપર મેન્ટેનન્સ કરો અથવા તો તમે એનું યુટિલાઇઝેશન છે એ કોઈ પણ વસ્તુને ડેમેજ ના થાય એ રીતે કરો તો લોંગ રનમાં એઝ અ કસ્ટમર, એઝ અ બાયર ઓર એઝ અ ફ્લેટ ઓનર એ તમને જ હેલ્પફુલ થવાનું છે કે તમારી સ્કીમનું મેન્ટેનન્સ જેટલું વધારે સારું હશે એટલું તમારી એ સુવિધાઓ વપરાશ કરવામાં તમને વધારે મજા આવવાની છે. એટલે સ્કીમને ડેમેજ ના થાય એવી રીતનું કશું ના કરવું જોઈએ. એ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ રિસ્પોન્સિબિલિટી છે. વેરી ટ્રુ. એના પછીની રિસ્પોન્સિબિલિટી આવે છે કે પ્રોપર્ટી ટેક્સીસ છે, સોસાયટીના મેન્ટેનન્સ ચાર્જીસ છે, એ બધા તમારે રેગ્યુલર ધોરણે ચૂકવવાના હોય છે અને એ જેટલા રેગ્યુલરલી ચૂકવતા જાઓ એ બધામાં જે ચડતું વ્યાજ છે એ તમે ભરવામાંથી બચી શકો છો. અચ્છા અવનીશભાઈ, કોઈ પણ પર્સન એ પોતાનું ઘર ખરીદે છે, એના ઉપર લોન લે છે, પણ ડ્યુ ટુ સમ રીઝન ક્યારેક હપ્તા પે નથી કરી શકતા, તો એના ઉપર લીગલી બેંક શું એક્શન લઈ શકે છે? હવે કોઈ પણ કસ્ટમરે લોન લીધી હોય તો પહેલાં તો ક્યાંથી લોન લીધેલી છે એ બહુ અગત્યનો મુદ્દો છે. જેમ કે પ્રાઇવેટ લિમિટેડ બેંક હોય, NBFC હોય અથવા તો પબ્લિક સેક્ટરવાળી બેંક હોય, તો ત્રણેય માટે અલગ અલગ જગ્યાએ બેંક છે તમારી વિરુદ્ધ કાયદાકીય પગલાં લઈ શકે છે. જેમ કે ગવર્મેન્ટ સેક્ટર અથવા તો પબ્લિક સેક્ટરવાળી બેંક હોય તો એ લોકો માટે સાર્ફેસી એક્ટ લાગુ પડતી હોય છે, જે DRTની અંદર તમે એનું એન્ફોર્સમેન્ટ કરવા માટે જઈ શકો છો ફ્રોમ ધી બેન્કર્સ પર્સપેક્ટિવ. NBFC હોય છે તો તમે કોમર્શિયલ કોર્ટની અંદર કસ્ટમરની સામે કેસ ફાઇલ કરી અને પૈસાની રિકવરી કરી શકતા હોય છે. સેમ વિથ પ્રાઇવેટ સેક્ટર બેંક્સ એઝ વેલ. એ લોકો DRT ઓર કોમર્શિયલ કોર્ટ જ્યાં એમનું રજિસ્ટ્રેશન, નોટ રજિસ્ટ્રેશન ઇન ધી કોર્ટ, પણ બેન્કિંગ RBI સાથે કઈ જગ્યાએ રજિસ્ટર થયેલું છે, કઈ એન્ટિટી રજિસ્ટર થઈ છે, એ પ્રમાણે કરી શકતા હોય છે. એમાં એમને એડિશનલ રેટ ઓફ ઇન્ટરેસ્ટ પે કરવો પડે છે, કોઈક ટેકનિકલ ફીસ પે કરવી પડે કે કોઈક એવો પણ સિનારીઓ આવે કે જ્યાં ઘર પણ ખોઈ દેવું પડે? હા, એટલે જો તમે બેંકમાંથી લોન લીધા પછી એના ઇન્સ્ટોલમેન્ટ્સ રેગ્યુલરલી પે કરવામાં ડિફોલ્ટ કરો છો તો બેંકમાંથી તમને પહેલાં અકાઉન્ટ રેગ્યુલરાઇઝ કરવા માટેની નોટિસ આવે છે કે તમારા લોન અકાઉન્ટની અંદર 2 કે 3 કે 4 ઇન્સ્ટોલમેન્ટ ઓવરડ્યુ થયા છે, એ તમે પે કરી દો. અગર એ તમે પે નથી કરતા, બેંકની નોટિસ આવે છે અને તમે ઇગ્નોર કરો છો, તો બેંકમાંથી લોન લેતી વખતે તમે સિક્યોરિટીમાં આ પ્રોપર્ટી મોર્ગેજ મૂકેલી હોય છે. તો બેંક આ પ્રોપર્ટી મોર્ગેજ કરેલી પ્રોપર્ટી ઉપર રિકવરી માટેના સ્ટેપ્સ લઈ શકે છે. રિકવરીના સ્ટેપ્સમાં જો પબ્લિક સેક્ટર બેંકમાંથી લોન લીધી હોય તો સાર્ફેસી એક્ટની નીચે સેક્શન 13(2) સેક્શન આવી શકે, એપ્લિકેબલ થાય અને એની રિકવરીની નોટિસ આવે. 60 ડે પીરિયડની અંદર જો તમે પૈસા રેગ્યુલરાઇઝ બી નથી કરી શકતા અથવા તો આઉટ એન્ડ આઉટ આખી લોન રીપેમેન્ટ માટે માંગે છે એ બી નથી કરી શકતા, તો તમારી મોર્ગેજ્ડ પ્રોપર્ટીને બેંક પોઝેશન લેવા માટેના કાયદાકીય પગલાં હાથ ધરી શકે છે. અને એ પ્રોપર્ટીમાં એમને પોઝેશન લેવા માટેનો જે કાયદો છે બહુ જ કડક કાયદો છે કે ઘરમાં રહેતા હો, તમારી ચીજ વસ્તુઓ, સાધન સામગ્રી સાથે એ લોકો તમને પોઝેશન લઈ અને પ્રોપર્ટીમાંથી બહાર નીકાળી શકે છે. અને એમાં તમને ડિફોલ્ટર તરીકે જનરલી બીજું કોઈ કોર્ટમાંથી પ્રોટેક્શન નથી મળતું હતું, કારણ કે પ્રાઇમરી તમે જ ડિફોલ્ટ કરેલું છે રીપેમેન્ટ ઓફ લોન ઇન્સ્ટોલમેન્ટ્સમાં. એટલે આ બધી જ વસ્તુઓ અને સિનારીઓ ઊભા ના થાય એના માટે રેગ્યુલર લોન રીપેમેન્ટ કરવું એ બહુ જ અગત્યની વસ્તુ છે. અને તમે લોન રીપેમેન્ટનો સવાલ પૂછ્યો એટલે એક એડિશનલ ટીપ હું આપણા સબસ્ક્રાઈબર્સને આપીશ કે તમે લોન લીધી હોય ત્યારે તમે ફ્લોટિંગ રેટ ઓફ ઇન્ટરેસ્ટ પર લીધી છે અથવા તો ફિક્સ્ડ રેટ ઓફ ઇન્ટરેસ્ટ પર લીધી છે, એ તમારા લોનના સેન્ક્શન લેટરની અંદર ખાસ જોવું જરૂરી છે. કદાચ RBIના રેપો રેટના સાથે આ બધી જ લોનના ઇન્ટરેસ્ટ રેટ લિંક્ડ હોય છે, એટલે RBIનો રેપો રેટ જો ફ્લક્ચ્યુએટ થતો હોય અને એની સાથે તમારો ઇન્ટરેસ્ટ રેટ પણ ફ્લક્ચ્યુએટ થતો હોય તો સમયાંતરે વર્ષ, 1.5 વર્ષ, 2 વર્ષે તમારે તમારી
ઇન્ટરેસ્ટ રેટ તમારી બેંકમાં શું ચાલી રહ્યો છે એ અને બહાર બીજી બેંક શું ઇન્ટરેસ્ટ રેટ પર આપી રહ્યા છે કરીને. એ કમ્પેર કરવું Yes. જોઈએ. અને કદાચ કોઈ માર્કેટમાં બીજી બેંક છે અથવા તો બીજી નાણાકીય સંસ્થા તમને સસ્તા રેટ ઓફ ઇન્ટરેસ્ટ પર લોન આપી રહી છે તો આ એક્ઝિસ્ટિંગ લોન ક્લોઝ કરાવી અને એ પહેલી નવી સંસ્થાની અંદર લોન ટ્રાન્સફર કરાવવી જોઈએ. એવું કરવાથી તમે તમારા લોનના ઇન્ટરેસ્ટના હપ્તાઓ ઉપર થોડું ઘણું સેવિંગ કરી શકો છો. ટ્રુ, વેરી ટ્રુ, એન્ડ ધેટ્સ અ ગ્રેટ ટીપ. થેન્ક યુ. તો આ હતી રિયલ એસ્ટેટના લીગલ ફ્રેમવર્ક વિશેની થોડીક વાતો. જો તમને આ ટૉપિક વિશે કોઈ પણ સવાલ હોય તો મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તો ચાલો હવે હું જાઉં છું. ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી વાત સાથે. ત્યાં સુધી સ્ટે હેપી, સ્ટે હેલ્ધી. આવજો.